ચૂંટણ રહ્યા કરે કે કંઈ પણ કેરેક્ટર પ્લે કરી રહ્યા છીએ, તો એની પાછળ એની અંદર શું ચાલી રહ્યું છે, અને આપણે એક અલગ વ્યક્તિ છીએ અને એ કેરેક્ટર એક અલગ વ્યક્તિ છે, તો એના મનમાં જે ચાલી રહ્યું છે આપણા ચહેરા પર કેવી રીતે દેખાડવું, એનું એક પ્રતિબિંબ જે કહી શકાય મનસ્થિતિનું, એને કેવી રીતે લાવવું, એ હંમેશા ગૂંચવણ રહ્યા કરતી હતી. અને એના માટે મેં આગળ જે સ્ટડી કર્યું એક્ટિંગ માટે ન્યુયોર્ક ફિલ્મ એકેડેમીમાં, ત્યાં આગળ પણ મેં આના પર થોડું વધારે ધ્યાન આપ્યું. અને એના પછી મેં આ એક રિસર્ચ કરીને ડેવલપ કર્યું કે આટલા આટલા અલગ અલગ એક્સપ્રેશન હોઈ શકે. બિલકુલ મિત્તલ, જેમ કે આપે જણાવ્યું કે આપે રિસર્ચ કર્યું અને કેટલાક હાવભાવ પણ આપને ખબર હશે, તો આપ થોડા દર્શક મિત્રોને બતાવી શકો છો? હા, એટલે ધારો કે તમે હેપી છો તો તમે ખુશ છો કે તમે સ્માઇલ કરી રહ્યા છો. પછી તમે ગુસ્સામાં છો તો તમે ગુસ્સો કરી રહ્યા છો. કન્ફ્યુઝ છો, કંઈ ખબર નથી પડી રહી, આવા અલગ અલગ મેં 2381 એક્સપ્રેશન લિસ્ટ કર્યા હતા અને એને પછી ફોટોગ્રાફર સાથે ક્લિક કરાવડાવ્યા હતા. મિત્ર, બિલકુલ આપણે એવું કરી શકીએ કે તમે એક્સપ્રેશન બતાવો અને દર્શકો ગેસ કરે. જરૂર. કોઈ એક આપનું મનપસંદદાર ઇમોશન બતાવો. દર્શકો શું આપ ગેસ કરી શકો છો? મિત્તલ આપ જ બતાવો કે આ કયું એક્સપ્રેશન છે. આ હતું એક બોર, જે તમે કંટાળી ગયા છો, આ એ વાળું એક્સપ્રેશન હતું. બીજું એક બતાવશો? ઓકે, આના પરથી શું લાગી રહ્યું છે દર્શકો, શું આ કયું એક્સપ્રેશન છે? મિત્તલ આપ શું કહેશો? આ એક એટીટ્યુડ વાળું એક્સપ્રેશન હતું, કે માણસ પોતાનો એટીટ્યુડ બતાવી રહ્યો છે, એ એક્સપ્રેશન હતું. ઓકે, બીજા કયા છે? આ કયું છે મિત્તલ આપ જણાવશો? આ એક હોપફુલ એક્સપ્રેશન હતું, કે તમે કઈ કોઈને કઈ પ્રશ્ન પૂછે છે, અથવા ધારો કે તમારું કોઈ રિઝલ્ટ આવવાનું છે, તો તમે કેટલી અંદર તમારી અંદર આશાઓ છે, તો એક હોપફુલ વાળું એક્સપ્રેશન હતું આ. બિલકુલ. અને બીજા કંઈક બતાવશો? આને ગેસ કરવું થોડું મુશ્કેલ લાગી રહ્યું છે મિત્તલ આપ શું કહેશો? આ બહુ જ ઈઝી છે, આ થોડુંક ચિંતામાં હોય વરિડ વાળું એક્સપ્રેશન હતું. ઓકે, આ જે કળા છે એ આપે વિકસાવી ત્યારે આપને બી કોઈ પ્રોબ્લેમ્સ આવી હશે ને? હા, મેં એકચ્યુઅલી આની માટે જેમ મેં કહ્યું, મને ઘણું ખરું રિસર્ચ કરવું પડ્યું હતું, કેમકે ઓરિજિનલી જો આપણે જોવા જઈએ તો એક્ટિંગની અંદર કેવું છે કે મારું મેઇન ફંડા મારું એક્ટિંગનો છે, બરાબર. અને એનાથી જ મને આ પ્રેરણા મળી છે કે કેરેક્ટર ડેવલપ કરવા માટે, કે દર્શકો જે છે એ કેવી રીતે જાણે કે જે માણસ તમે જે પાત્ર જોઈ રહ્યા છો એની મનસ્થિતિ શું છે, એ ચહેરો જ જાણે. હા, તમારા ડાયલોગ્સ હોય, બધું જ હોય, પણ ચહેરો એ મેઇન છે જેના પરથી દર્શકોને સમજણ પડે કે આ માણસની સ્થિતિ અત્યારે શું છે. તો એના માટે ઓરિજિનલ એક્ટિંગની અંદર 9 મેઇન ફિલિંગ્સ હોય છે, કે 9 ફિલિંગ્સની આસપાસ બધા જ કલાકારો કામ કરતા હોય છે, પણ આની અંદર દરેક વસ્તુની ઝીણી ઝીણી કેવી રીતે એને એક્સપ્રેસ કરવી, એના માટે મેં ઇન્ટરનેટ પર સર્ચ કર્યું અને જેટલા પણ અલગ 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 ઇમોશન્સના લિસ્ટ મને મળ્યા, મેં એનું આખું એક મોટું બંડલ બનાવ્યું. એની અંદર પછી એ દરેક ઘણા બધા એવા છે જે સિમિલર છે, પણ એ સેમ નથી, કેમકે આપણે રોજબરોજમાં જેવા છે, ખુશી, દુઃખ, કન્ફ્યુઝ છીએ, આ બધા બહુ નોર્મલ છે જે આપણે રોજે જોતા હોઈએ છીએ, પણ ઘણા બધા એવા છે જે એક સરખા લાગે પણ એક સરખા નથી. તો એના માટે મેં ડિક્શનરીની અંદર દરેક ફિલિંગનો જે ડીપ મિનિંગ હોય, ડેફિનેશન જેને કહી શકાય, એ મેં સર્ચ કરી કે જેનાથી હું ઓરિજિનલ એક્સપ્રેશન ફેસ પર લાવી શકું. એટલે એ મેં રિસર્ચ કર્યું, એને જઈને મેં ડીપ સ્ટડી કર્યું અને પછી મેં આ આઈડિયા ડેવલપ કર્યો. મિત્તલ જેમ કે આપણે જણાવ્યું કે જે એક સરખા લાગે એવા એક્સપ્રેશન છે એ કયા છે? એ ધારો કે તમે ચિંતામાં છો, તો તમે, મેં હમણાં જ બતાવ્યું કે વરિડનું કેવું હોય, પણ એ ચિંતામાં પછી જ્યારે તમે માણસ એક ટાઈમ એવો આવે છે ત્યારે ચિંતાની અંદર દબાઈ ગયેલો હોય છે, એમ કે એમાંથી બહાર આવવાનું કોઈ ઓપ્શન નથી એને, તો એકદમ એ શું કહેવાય કે તૂટી ગયેલો હોય માણસ, તો એક અલગ એક્સપ્રેશન છે. પણ આપણે એવું જોઈએ કે એને ચિંતા છે, પણ એ ચિંતાનું લેવલ કેટલું હાઈ છે અને એના પરથી એના મનસ્થિતિ શું છે, એ એક અલગ જ ફિલિંગ છે. ઓકે, એવું એક્સપ્રેશન બતાવશો? ઓકે, દર્શક મિત્રો શું આપ ગેસ કરી શકો છો?
મિતલ આપ જણાવો આ કયો એક્સપ્રેશન હતો? અને એજ્યુકેટેડ કહી શકાય કે જે માણસ અંદરથી હલી જ ગયો છે અને કોઈ હવે આગળ રસ્તો નથી દેખાઈ રહ્યો. બિલકુલ. આવા બીજા કયા કયા છે મિતલ, થોડો ડેમો બતાવશો? હા જરૂર. આ જે હતું એ સ્ટુપિડ, જે મૂર્ખાઈ ભરું કહી શકાય એ પ્રકારનું એક્સપ્રેશન હતું કે કંઈ તમને ખબર નથી પડી રહી. મિતલ આ જે એક હાવભાવ છે એ જાણવું એક ડિફરન્ટ છે અને થોડું ટફ પણ પડતું હોય છે, તો કેવી રીતે જાણી શકાય છે આ હાવભાવને? આમ તો આમ જોવા જઈએ તો માણસનું એક આપણે આપણને અંદરથી જે એવી માણસ જે રીતે આપણે મોટા થયા છે, આપણી આસપાસ સમાજ જે રીતે આપણે મોટા થયા છે, આપણને ખબર પડી જ જતી હોય છે અમુક હદ સુધી ચહેરા જોઈને કે કે આજે આ માણસનો દિવસ સારો નથી જઈ રહ્યો, કે પછી આજે બહુ જ ખુશ છે, કાં તો બહુ સફળતા મળી છે, એ આપણે નોર્મલી આપણે જોઈ જ લેતા હોય છે. અમુક લોકો થોડું ઓછું જાણી શકે, કોઈ લોકોની જાણવાની શક્તિ વધારે હોય છે, પણ એને ડીપલી રીડ કરવા માટે તમારે થોડી મહેનત કરવી પડે છે. અને આજકાલ તો બહુ ઇઝી થઈ ગયું છે, આપણે ફિલ્મો ટીવી સિરિયલો બહુ જ જોતા હોઈએ છીએ, એટલે મને એવું લાગે છે કે બધાને બહુ ટ્રેનિંગ મળી રહી છે જાણવાની. બિલકુલ મિતલ, જ્યારે પણ કોઈ નિરાશ થતું હોય છે ત્યારે પણ ક્યારેક ફેક સ્માઈલ પણ આપતા હોય છે, તો એના પરથી મનોદશા ખબર પડે? હા જરૂર ખબર પડે. તમે જ જો કોઈ માણસને તમે રોજે રોજ મળતા હોય ને તમને ફેક સ્માઈલ આપે તો તમને બહુ ઇઝીલી તમે એને પકડી શકો છો. કદાચ કોઈ નવા માણસને મળો તો તમે ના જાણી શકો, પણ હા એ પણ એક એક્સપ્રેશન હતું જે મેં આમાં ઇન્ક્લુડ કરેલું. ઓકે, આવા બીજા કોઈ એક્સપ્રેશન આપ બતાવી શકો છો? હા જરૂર. ઓકે હું બતાવું છું કે આ કયું છે, તમે ગેસ કરો. ચલો દર્શક મિત્રો આપ જુઓ અને ગેસ કરવાનું છે. મિતલ આપ બતાવો આ કયો એક્સપ્રેશન છે? આ સેડ એક્સપ્રેશન છે, કે તમે દુઃખી છો. એટલા બધા દુઃખી નથી પણ કોઈ વાતને લઈને તમે પરેશાન છો, તો એ આ વાળું એક્સપ્રેશન છે. બિલકુલ. દર્શક મિત્રો મિતલ સાથે આ ચર્ચાને આગળ પણ યથાવત રાખીશું, પણ હાલ રોકાઈએ એક બ્રેક માટે. બ્રેક બાદ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ મિતલ સાથે. મિતલ આપને પૂછવા માંગીએ છીએ કે આ જે હાવભાવ છે, લોકોના હાવભાવ જાણવા હોય તો શું કરવું જોઈએ? મને એવું લાગે છે કે જો તમારે શરૂઆત કરવી હોય તો તમે તમારા ફેમિલીમાંથી જ શરૂઆત કરી શકો, કે ક્યારેક આપણે ઘરે રહેતા હોય તો મમ્મી પપ્પા ભાઈ કે બેન કોઈનો મૂડ કેવો છે એ જાણવાનો આપણે પ્રયત્ન બહુ જ ઇઝીલી કરી શકીએ. કે ક્યારેક ચલો ભાઈ કોલેજ કે સ્કૂલથી ઘરે આવે છે તો એ તમારી જોડે શાંતિથી બેસીને વાતો કરો છો તો તમે સમજી શકો છો કે એનો સ્કૂલમાં સારો દિવસ રહ્યો છે. ક્યારેક જો નથી સારો રહ્યો તો તમારી વાતને ઇગ્નોર કરી દે છે કે ગુસ્સાથી રિપ્લાય આપી દે છે. તો આવું તમે તમારા ઘરેથી જ શરૂઆત કરી શકો છો અને તમે એ વસ્તુ પોતાની જાત પરથી જ શરૂઆત કરી શકો છો. જેવી રીતે મેં કર્યું છે કે મેં જ્યારે આ એક્સપ્રેશન આપ્યા ત્યારે મેં પહેલાં અમુક લિસ્ટને લઈને મેં આઈનાની અંદર મારા એક્સપ્રેશન જોયા કે જ્યારે એક ફિલિંગ બદલાય છે ત્યારે ચહેરો કેટલા હદ સુધી બદલાય છે અને એને ઓળખવો કેટલો મુશ્કેલ છે કે કેટલો આસાન છે. તો તમે પોતાની જાત પરથી જ આને શરૂઆત કરી શકો છો. ઓકે, કેવા હાવભાવમાં કેવી મનોદશા હોય છે? જો તમે કોઈને પરેશાન કરવા માગતા હોય અંદરથી તો તમારો એ ચહેરા પર દેખાઈ આવે છે. એટલે એમ કહી શકાય કે મનસ્થિતિનું જે પ્રતિબિંબ છે એ તમારા ચહેરા પર પ્રગટ થતું હોય છે. બિલકુલ. મિતલ આ કળા તમે ક્યાંથી શીખ્યા છો? મેં એક્ટિંગની અંદર ગ્રેજ્યુએશન કર્યું છે ન્યુયોર્કથી અને ત્યારે સાથે સાથે મેં આવી રીતે રિસર્ચ કરીને, જેમ કે થોડો મને એક્સપિરિયન્સ હતો થિયેટરનો, તો એક જ્યારે બી એક કેરેક્ટર ડેવલપ કરવાનું હોય કે તમે જે પણ પાત્ર ભજવી રહ્યો છે એનું એક હિસ્ટ્રી હોય છે કે કઈ પરિસ્થિતિમાંથી આવી રહ્યો છે જ્યારે બી સ્ટેજ પર કે સ્ક્રીન પર આવી રહ્યો છે ત્યારે, તો એ હિસ્ટ્રી ક્રિએટ કરવાની હોય છે અને એને અનુરૂપ એ તમારે એનું ફિલિંગ્સ જે કહે ઇમોશનલ સ્ટેટસ જે કહી શકાય એ તમારે ડેવલપ કરવાનું હોય છે. તો આના માટે
એક રિસર્ચ કરવું પડે છે, જેના જેના પરિણામે મેં આખું આ રિસર્ચ ચાલુ કર્યું હતું. બિલકુલ. તો આપ બીજા એવા કોઈ હાવભાવ બતાવશો? હા, જરૂર. દર્શક મિત્રો, આપ ગેસ કરી શકો છો કે મિત્તલ કયા એક્સપ્રેશન આપી રહી છે. મિત્તલ, આપ જ બતાવી દો. આ એક એવું હતું કે તમે સામેવાળા વ્યક્તિને ઇગ્નોર કરવા માગો છો અને એની વાત નથી સાંભળવા માંગતા, તો આ એક એવું એક્સપ્રેશન હતું. બિલકુલ. મિત્તલ, આ બીજા કોઈ એક્સપ્રેશન આપી શકો છો? હા, જરૂર. દર્શક મિત્રો, આ તો એકદમ સિમ્પલ છે, મને પણ ખબર પડી ગઈ છે, પણ મિત્તલ જણાવશે કે આ કઈ એક્સપ્રેશન છે. આ એક એક્સાઇટેડ છો, તમે ઉત્સાહી છો કોઈ વસ્તુને લઈને, આ એનું એક્સપ્રેશન હતું. મિત્તલ, જેમ કે આપે જણાવ્યું કે આપે એક્ટિંગના ક્લાસીસ કર્યા છે, થિયેટરનો આપણી પાસે એક્સપિરિયન્સ છે, તો અમુક જે થિયેટર કરતા હોય છે તે છતાં પણ તેઓનું એક્સપ્રેશન આવતા નથી, તો શું કરવું જોઈએ? તો મેં જેમ કહ્યું એમ કે એ લોકોએ આઈ થિંક પોતાને જો એ લોકો જોયા કરે, નોર્મલી બધા જ કલાકારો આ કરતા હોય છે કે જ્યારે કોઈ પણ એ લોકો રિહર્સલ કરી રહ્યા હોય ત્યારે આઈનાની અંદર એ લોકો જોતા હોય છે પોતાની જાતને કે કેટલું કન્વેઈંગ લાગે છે, કેટલું તમે કહો કે તમે સામેવાળા દર્શકોને મનાવી શકો છો કે ના, આ પાત્રની સ્થિતિ આવી જ છે. તો એના માટે મને એવું લાગે છે કે સેલ્ફ સ્ટડી વધારે કરવું જોઈએ. તમે મિરરની સામે ઊભા રહો અને જુઓ પોતાની જાતને કે તમે જે ડાયલોગ બોલી રહ્યા છો એની સાથે તમારો ચહેરો, તમારા હાથ પગ, તમારું આખું બોડી એ ડાયલોગની સાથે સાથે શું જઈ રહ્યું છે, તો એક જે કહેવાય એકાકાર થઈ જાય છે તમારું બોડી અને મન અને તમારો ચહેરો એ સ્થિતિ સાથે, તો તમે એને વધારે સારી રીતે પ્રેક્ષક સામે મૂકી શકો છો. બિલકુલ. દર્શક મિત્રો, આગળ પણ મિત્તલ સાથે આ ચર્ચાની યથાર્થ રાખીશું, પણ હાલ રોકાઈએ વધુ એક બ્રેક માટે. વેલકમ બેક. આપણે વાત કરી રહ્યા છીએ મિત્તલ સાથે, જેઓ હાવભાવ એક્સપર્ટ છે. મિત્તલ, જણાવશો કે આપ જ્યારે આ શીખતા હતા ત્યારે આપને કોણ કોણ સપોર્ટ કરતું હતું? મને ઘરેથી બહુ જ પ્રોત્સાહન મળ્યું છે. મમ્મી, પપ્પા, ભાઈ બધાએ ઘણું જ મને પ્રેરણા આપી છે. એના સિવાય મને મારી એક્ટિંગ સ્કૂલની અંદર પણ મારા ટીચર્સોએ મને ઘણું મતલબ કહેવાય કે મને બહુ જ પ્રેરણા આપી અને મને મોટિવેટ કરી છે આના માટે કે હું આમાં કંઈક વધારે કરું, અને હંમેશા એવું બતાવ્યું કે ના, તમારી અંદર છે ટેલેન્ટ, એને બહાર લાવવાનો પ્રયત્ન કરો. તો એ રીતે મને ઘણો સપોર્ટ રહ્યો છે. બિલકુલ. ખાસ કરીને મિત્તલ, જો કોઈ વૂડી ફેસ હોય, એક્સપ્રેશન ન આવતા હોય, તો શું કરવું જોઈએ? આઈ થિંક એ થોડુંક ટફ થઈ જાય છે જ્યારે કોઈ લોકોના ચહેરા એવા હોય છે કે તમે જલ્દી ના ડિટેક્ટ કરી શકો, પણ ત્યારે તમારે માણસનું ખરેખર સ્ટડી કરવું જોઈએ કે માણસને તમે થોડું ડીપલી જાણો અને પછી કદાચ તમે ઇઝીલી એ માણસના એક્સપ્રેશન રીડ કરી શકો. બિલકુલ. મિત્તલ, એવું કહેવાય છે કે એક્સપ્રેશન એકદમ તરત જ આવી જવા જોઈએ, જેમ કે હસતા હોઈએ, અને તરત જો રડવાનું હોય તો એ પણ કરવું જોઈએ, તો એ કેવી રીતે પોસિબલ છે? એક કલાકાર માટે જુઓ તો એ થોડુંક ટફ થાય છે, પણ એ તમે થોડી ટ્રેનિંગ લો તો એ તમે શીખી શકો છો. એટલું ટફ નથી. તો જો તમારી અંદર થોડું ઘણું પણ ટેલેન્ટ હોય તો એને તમે ક્રાફ્ટ કરીને થોડુંક તમે ટ્રેનિંગ લઈને એને ઇમ્પ્રૂવ કરી શકો છો. અને સાથે સાથે હું એવી ટેકનિક અપનાવું છું કે જેમ મને મ્યુઝિક બહુ પસંદ છે, તો હું જ્યારે કોઈ મૂડ ચેન્જ થઈ રહ્યો છે તો હું એવું વિચારું છું કે બેકગ્રાઉન્ડમાં મારે એ મ્યુઝિક વાગી રહ્યું છે, અથવા કોઈ સેડ સોંગ વાગી રહ્યું છે, જો મારે સેડ એક્સપ્રેશન આપવાના છે, જો મારે ખુશ રહેવાનું છે તો હું એને પછી હેપી સોંગમાં કન્વર્ટ કરું છું. તો એ રીતે બહુ ઇઝીલી તમે ફેસ પર એક્સપ્રેશન લાવી શકો છો. બિલકુલ. આવા બીજા કોઈક એક્સપ્રેશન આપ આપશો જેથી દર્શક મિત્રો ગેસ કરી શકે? જરૂર. દર્શક મિત્રો, આપ ગેસ કરી શકો છો મિત્તલ કયા એક્સપ્રેશન આપી રહી છે? મિત્તલ, આપ જ જણાવો. આ થોડુંક રોમેન્ટિક વાળું એક્સપ્રેશન હતું. ઓકે, બીજા કોઈ આપશો? ઓકે મિત્તલ, આપ જણાવો કે આ કઈ ટાઈપનું એક્સપ્રેશન છે? આ થોડું ફ્રસ્ટ્રેટેડ અને એંગ્રી મિક્સ છે, કે તમે ફ્રસ્ટ્રેટ છો અને એના લીધે તમને ગુસ્સો આવી રહ્યો છે. બિલકુલ. મિત્તલ, આપને પૂછવા માંગીએ છીએ કે આજે આપ હાવભાવમાં આટલા જે નિષ્ણાંત છો, તો આગળ કઈ દિશામાં આગળ વધવા માંગો છો? આગળ એવું કોઈ પર્ટિક્યુલર પ્લાનિંગ નથી. અમે લોકો હું ન્યુયોર્કમાં છું અને મારી ફ્રેન્ડ છે જે આફ્રિકન અમેરિકન છે,
અમે લોકો એક પ્રોડક્શન હાઉસ ચલાવીએ છીએ જ્યાં અમે મેઇનલી વુમન સેન્ટ્રિક સ્ટોરીઝ બનાવીએ છીએ, જેને શોર્ટ ફિલ્મ્સ કે જે તમે લઘુકથા કહી શકો એ રીતે અમે એને એક્ટિંગ પ્રોજેક્ટ ડેવલપ કરીએ છીએ. પણ અમે એમાં વુમન સેન્ટ્રિક પ્રોજેક્ટ વધારે ડેવલપ કરીએ છીએ કે જેથી છોકરીઓને વધારે ચાન્સ મળે આમાં આગળ વધવાના. અને એવું કોઈ પ્લાનિંગ નથી, પણ જો તક મળશે તો આગળ વધીશું જરૂર. બિલકુલ મિત્તલ, આપે ખૂબ જ સરસ વાત કરી. જો કોઈને આ ફિલ્ડમાં આગળ વધવું હોય તો શું કરી શકાય છે? પહેલું તો ખાસ કરીને ગુજરાતીઓ માટે મને એક એવું છે કે જો આપણે જોવા જઈએ કે ટીવી સિરિયલ્સ છે કે ફિલ્મ્સ છે કે થિયેટર છે, મને એવું લાગે છે કે ગુજરાતીઓ અને ખાસ કરીને ગુજરાતી છોકરીઓને બહુ ઓછા કાં તો આગળ ઓછા વધી રહ્યા છે કાં તો ઓછા ચાન્સ મળી રહ્યા છે. મને એવું થાય છે કે જો એ લોકો આગળ વધે તો ખૂબ સારું. ગુજરાતીઓમાં ઘણું બધું ટેલેન્ટ છુપાયેલું છે અને એને બહાર આવવાની તક મળવી જોઈએ. ઘરેથી પ્રોત્સાહન મળવું જોઈએ એ લોકોને. એવું ન હોવું જોઈએ કે આ નથી કરવું જોઈએ, જેનો જે શોખ છે એમાં આગળ વધવું જોઈએ. જ્યારે મેં આ શરૂ કર્યું ત્યારે મારો એક શોખ માત્ર હતો, પણ હવે મને ખ્યાલ છે કે આમાં મને કરવાથી મને આનંદ મળે છે, મને સેટિસ્ફેક્શન મળે છે. તો એક સમાજ જો તમને પ્રેરણા અને પ્રોત્સાહન આપે તો તમે ખૂબ આગળ વધી શકો છો. બિલકુલ મિત્તલ, આપ અહીંયા ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર. થેન્ક યુ. દર્શક મિત્રો, વીટી વિશેષમાં અત્યારે બસ આટલું જ, મને રજા આપશો. નમસ્કાર.